હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કે પછી ઢાબા પર મળતું ટેસ્ટી એવું મજા આવે ખાવાનું સૌનું ફેવરેટ એવું પનીર ચીલી. અહીંયા આ પનીર ચીલી તમે કેવી રીતે બનાવશો, એકદમ જ પરફેક્ટ ઢાબા સ્ટાઇલ અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને રેડી થાય છે. ખાવામાં ખૂબ જ મજા આવે છે. હોટલમાં આપણે જઈએ ત્યારે સૌથી પહેલાં સ્ટાર્ટરમાં પનીર ચીલી જ મંગાવતા હોઈએ છીએ. તો આને કેવી રીતે હવે ઘરે બનાવવું એ હું બતાવવાની છું. અને જો તમને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં અહીંયા આપણે પનીરને કોટ કરીને ફ્રાય કરવાનું છે. તો અહીંયા મેં 150 ગ્રામ જેટલું પનીર લીધું છે, જેને આવી રીતે તમારે મોટા જ ક્યુબ્સમાં કટ કરીને રેડી કરવાના છે. આવી રીતે પનીર તમારે કટ થઈ જાય પછી તમારે પનીરને અંદર આપણે 2 થી 3 ચમચી જેટલું કોર્નફ્લોર એડ કરવાનું છે. અહીંયા કોર્નફ્લોર તમારે વધારે એડ કરવાનું. કોર્નફ્લોર એડ થઈ જાય પછી અડધીથી ઓછી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડુંક મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય પછી આ પનીર પર તમારે કોર્નફ્લોરનો કોટ બરાબર થઈ જાય એ રીતે મિક્સ કરવાનું છે. અહીંયા તમને થોડુંક ડ્રાય લાગે છે તો એની માટે આપણે થોડુંક પાણી લઈને આવી રીતે હાથમાંથી છાંટવાનું રહેશે. હાથમાંથી છાંટતી વખતે તમારે પાણી બહુ ના પડે એ ખાસ ધ્યાન રાખવાનું. અને પનીર ઉપર સરસ રીતે કોર્નફ્લોર કોટ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું રહેશે. હરેક પનીર પર તમારું કોર્નફ્લોરનું કોટ થવું જોઈએ. આવી રીતે કોર્નફ્લોર કોટ થઈ જાય પનીર પર પછી તમારે આને ફ્રાય કરવાનું છે. તો એની માટે મેં ગેસ પહેલાંથી તેલ ગરમ કર્યું છે. અહીંયા તેલ તમારું શરૂઆતમાં બહુ ગરમ ના હોય એ ખાસ ધ્યાન રાખવાનું. તેલ હલકું ગરમ હોય એટલે તમારે બધા જ પનીરના આવી રીતે એક એક કરીને ટુકડા એડ કરી દેવાના. શરૂઆતમાં ને હલાવવાનું નહીં. 2 થી 3 મિનિટ થાય પછી આવી રીતે જારાની મદદથી તમારે બધા જ પનીરને પલટાવી લેવાના. હવે તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને પનીરને ફ્રાય કરવાના છે. પનીર સરસ રીતે ગોલ્ડન રંગના થઈ જાય એટલું તમારે ફ્રાય કરવાનું છે. પનીર પર કોટ કરવાથી અહીંયા પનીર તમારું સરસ એવું ક્રિસ્પી બનશે. એટલે તમારું ફ્રાય કરતા ટાઈમે આવી રીતના જાળાની મદદથી ફરાવતા જવાનું અને બધી બાજુથી ફ્રાય કરવાનું. 7 મિનિટ પછી તમારું પનીર આવી રીતે ફ્રાય થઈ જશે અને આને આપણે એક પ્લેટમાં કાઢીને લઈશું અને બધા જ પનીરને ફ્રાય કરી દઈએ. હવે પનીર ફ્રાય થઈ જાય પછી આપણે સોસ બનાવવાનો છે. તો એની માટે એક પેનમાં આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ લઈશું. ગેસની ફ્લેમ આ સ્ટેજ પર તમારે હાઈ રાખવાની. પછી આની અંદર આપણે અડધી ચમચી જેટલું લસણ અને અડધી ચમચી જેટલું આદુના ટુકડા લઈ લેવાના છે. બંને વસ્તુને સરસ રીતે તમારે સાતળી લેવાનું છે તેલમાં. સરસ રીતે સાતળી જાય પછી તમારે આની અંદર આપણે કાંદા એડ કરવાના છે. કાંદાને આ રીતે તમારે ડાઈસમાં કટ કરીને એડ કરવાના. પછી એવી જ રીતે તમારે કેપ્સિકમને બી ડાઈસમાં જ કટ કરીને તમારે એડ કરવાના. આમાં બહુ ઝીણા કટ નહીં કરવાના એ ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે કાંદા અને કેપ્સિકમ બંને એડ થઈ જાય પછી તમારે આવી રીતે ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર જ રાખીને આને સાતળવાનું છે. અહીંયા તમારું કેપ્સિકમ અને કાંદામાંથી ક્રંચ છે એ નીકળી ન જાય એ રીતે તમારે મિક્સ કરવાનું. પછી આપણે 2 થી 3 મરચાંના ટુકડા એડ કરીશું. આવી જ રીતે ઊભા ચીરી તમારે એડ કરવાના. જો તમને બાળકો માટે બનાવતા હોય તો મરચાંને સ્કીપ કરી દેવાનું. પછી આવી રીતે સરસ મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે સોસીસ એડ કરવાનું છે. તો 2 ચમચી જેવું અહીંયા મેં રેડ ચીલી સોસ લીધું છે. પછી 3 થી 4 ચમચી જેટલું આપણે ટમેટો કેચઅપ અને 2 ચમચી જેટલું સોયા સોસ એડ કરી દઈશું. આવી રીતે બધા સોસ એડ થઈ જાય પછી અડધીથી ઓછી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. 1 ચમચી જેવી આપણે સાકર એડ કરવાની. સાકર અહીંયા તમારા સોસીસ ખાટા હશે તો એને ટેસ્ટમાં બેલેન્સ કરી દેશે. પછી આપણે સોસને હાઈ ગેસની ફ્લેમ ઉપર જ સાતળવાનું રહેશે. આવી રીતે કાંદા અને કેપ્સિકમ ઉપર સોસનો કોટ થઈ જાય એ રીતે તમારે આને સાતળવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા તમારે હાઈ જ રાખવાની. હાઈ ગેસની ફ્લેમ પર જ તમારે આને કરવાનું છે. મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર જે આપણે પનીરને ફ્રાય કરીને રાખ્યા છે એ બધા આપણે એક એક કરીને આમાં એડ કરી દઈશું. આવી રીતે પનીર બધું એડ થઈ જાય પછી આમાં 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. અહીંયા પાણી મેં મારી સોસની વાટકીમાં હતું એટલે મેં કલર તમને એવો લાગે છે. હવે આપણે પાણી થોડુંક એડ કરીને આને મિક્સ કરતું જવાનું.
આવી રીતે સરસ તમારું મિક્સ થઈ જાય. ફરીથી આપણે આની અંદર બીજું 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. શરૂઆતમાં પાણી તમારે અહીંયા બહુ નથી નાખવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું ખાસ ધ્યાનથી એડ કરવાનું, કારણ કે સોસમાં બી મીઠા હોય છે, એટલે આપણે મીઠું બહુ ઓછું નાખવાનું. તમને લાગે તો ચાખીને જ એડ કરવાનું, નહીંતર નહીં એડ કરવાનું. પછી આને સરસ રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ તમારે હાઈ જ રાખવાની, હાઈ ગેસની ફ્લેમ પર જ એડ કરવાનું. પછી આમાં 1 ચમચી જેવું આપણે વિનેગર એડ કરીશું. વિનેગર એડ કરવાથી તમારું જે પનીર ચીલીનો સ્વાદ છે એ બહુ જ સરસ ખાટો સ્વાદ લાગશે, એટલે તમારે આમાં થોડુંક જ એડ કરવાનું. સરસ રીતે વિનેગર એડ થઈ જાય પછી મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય પછી ફરીથી આમાં 2 ચમચી જેવું પાણી એડ કરીશું. તમને જો અહીંયા પનીર ચીલીની અંદરનો સોસનું પ્રમાણ તમને વધારે લિક્વિડી પસંદ હોય તો વધારે એડ કરી શકો છો. મિક્સ થઈ જાય પછી આપણે એક વાટકીમાં અડધી ચમચી જેવું આપણે કોર્નફ્લોર એડ કરીશું. પછી આની અંદર પાણી એડ કરીને એક સ્લરી બનાવી લઈશું. આવી રીતે પાણી બહુ ઉપયોગમાં નહીં લેવાનો. હવે આ જે કોર્નફ્લોરની સ્લરી છે આપણે આમાં એડ કરી દઈશું. આવી રીતે કોર્નફ્લોર એડ કરવાથી તમારું જે ગ્રેવી હશે એ જાડી બનશે. સરસ રીતે મિક્સ થઈ જાય પછી તમારી પાસે જો લીલા કાંદાના પાન હોય તો આમાં તમે એડ કરી શકો છો. મારી પાસે નથી એટલે હું હમણાં એડ નથી કરતી. હવે અહીંયા આપણું આ પનીર ચીલી રેડી થઈ ગયું છે. એક વખત આને સરસ રીતે હલાવી લઈશું અને ગેસની ફ્લેમ આપણે હવે બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આપણું પનીર ચીલી સર્વ કરીને રેડી છે. પનીર એકદમ સોફ્ટ અને બધી બાજુથી સોસીસથી કોટ થઈ રહ્યું છે. આ રીતે તમારું પનીર ચીલી ઘરે તમે બનાવશો તો તમને બહાર રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં કે ઢાબામાં બી ખાવાનું તમે ભૂલી જશો. આ રીતે એકવારથી ઘરે જરૂરથી ટ્રાય કરજો. બાળકોને બી ખૂબ મજા આવે છે ખાવાની, અને તમે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. એક લાઇક જરૂરથી કરી લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.